કેન્ડી બારની કેન્ડી હું ટ્રાય કરવા આવ્યો છું, જે અત્યાર સુધી તમે કોઈ દિવસ નહીં ખાધી હોય. ચીઝ સ્ટ્રોબેરી, એની સાથે સાથે ક્રીમ કેરેમલ, જે અંદર કેરેમલ નાખેલી હોય છે. આવી તમે કોઈ દિવસ કેન્ડી નહીં ટ્રાય કરી હોય. રાજકોટ તો ઠીક છે, ગુજરાતમાં તમને એ વસ્તુ જોવા નહીં મળે. ડ્રાય ફ્રૂટ્સ આ બધું મિક્સ કરીને 2 ગ્લાસમાં ડિફરન્ટ રીતે આપવામાં આવે છે. આ આવશે રમ, ઓકે, પછી આ વિસ્કી, ઓકે, બરાબર, પછી આ ક્રીમ કેરેમલ, આ ચોકો મેલ્ટ, ઓકે, આ ચીઝ સ્ટ્રોબેરી અને બ્લેક જામુન. બધા નામ એકદમ યુનિક અને ડિફરન્ટ છે. રમવાળી મેં પહેલી વાર સાંભળી, વિસ્કીવાળી પહેલી વાર સાંભળી. આ આઈસ્ક્રીમ શ્રીખંડ કહેવાય. હા, આઈસ્ક્રીમ શ્રીખંડ કહેવાય, હે ને? બે ફ્લેવર એક સાથે મળે. એ તમે જમવા સાથે ખાઈ શકો અને એમને મેં ખાઈ શકો. ઓકે. ઓહો, જોરદાર હો ભાઈ. આ કોમ્બિનેશન મેં મારી લાઈફમાં ખરેખર કેન્ડીમાં ટ્રાય નથી કરેલી, અને એમાંય ખાસ કરીને લોકલ લેવલે. આજે જે મેં કેન્ડી ખાધી ને બાપુ, હું તો કાયમી કસ્ટમર થઈ જ ગયો છું. એ ફાઇનલ વાત છે સાહેબ. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું. હું છું અત્યારે રાજકોટ સિટીમાં. આ મેઇન રોડ જે છે એ નાનામવા મેઇન રોડ કહેવાય રાજકોટમાં. સામે જે SBI બેંક એની એક્ઝેક્ટ સામે બાલાજી ડ્રાય ફ્રૂટમાં આવેલો છું. અહીંની મેઇન હાઇલાઇટ તમને કહું, કેન્ડી બારની કેન્ડી હું ટ્રાય કરવા આવ્યો છું, જે અત્યાર સુધી તમે કોઈ દિવસ નહીં ખાધી હોય. ચીઝ સ્ટ્રોબેરી, ઉપરની લેયર જે હોય એ ચીઝવાળું, અંદર સ્ટ્રોબેરીનો પલ્પ હોય છે. એની સાથે સાથે ક્રીમ કેરેમલ, જે અંદર કેરેમલ નાખેલી હોય છે. આવી તમે કોઈ દિવસ કેન્ડી નહીં ટ્રાય કરી હોય. સાથે છે હિતુલાલનો આઈસ્ક્રીમ અને શ્રીખંડ આઈસ્ક્રીમ. શ્રીખંડ અને આઈસ્ક્રીમની બંનેની ફ્લેવર સાથે આવે. એકદમ યુનિક વસ્તુઓ બધી લાવ્યો છું. એની સાથે સાથે અહીંયા એક શેક બનાવવામાં આવે છે, જે પૂરા ગુજરાતમાં તમને જોવા નહીં મળે. એક્ઝોટિક ફ્રૂટ્સ અને ડ્રાય ફ્રૂટ્સ નાખીને આ શેક તૈયાર થાય છે 2 ગ્લાસમાં. એકદમ હેલ્ધી અને જબરદસ્ત ટેસ્ટ હોય છે. આગળ છે ને ઓનર જોડે વાત કરીને બાકીની બધી પ્રોસેસ આગળ તમને જણાવીએ. ચાલો શરૂ કરીએ. ભાઈ છે મયંકભાઈ, દુકાનના ઓનર છે. અને હિતુલાલનો આઈસ્ક્રીમ, શ્રીખંડ અને બીજું શું આઈસ્ક્રીમ શ્રીખંડ, આ બધી વસ્તુઓ ફેમસ છે આપણે. હિતુલાલ ધોરાજી વાળા. અને આપણે જે અત્યારે શૂટ કરવાના છીએ ને, એમાં સૌથી પહેલાં છે ને સાહેબે કેન્ડી રાખી છે. સ્ટેપ બાય સ્ટેપ તમને બીજી બધી વસ્તુઓ બતાવશું, સ્કીપ ન કરતા વિડીયો, કેમ કે બહુ જ કામનો વિડીયો છે. આઈસ્ક્રીમ શ્રીખંડ એકદમ ડિફરન્ટ છે, જે વસ્તુ તમે કદાચ કોઈ દિવસ ટ્રાય નહીં કરી હોય. પછી ભાઈ એક એનર્જી ડ્રિંક જેવું બનાવે છે, એ ઓનલી ફ્રૂટ્સ અને ડ્રાય ફ્રૂટ્સ, બે ફ્રૂટ્સ અને ડ્રાય ફ્રૂટ્સથી જ બને છે. વારે વાહ. હવે સૌથી પહેલાં છે ને એકદમ એની યુનિક જે કેન્ડી છે ને એના ઉપર જરાક નજર મારીએ. સાહેબ આ કઈ કઈ ફ્લેવર છે પહેલા આપણે કહેતા જઈએ. આ આવશે માવા મલાઈ, આ ગુલકંદ, ઓકે, બરાબર, આ સીતાફળ, ઓકે, પછી આ ડ્રાય ફ્રૂટ, ઓકે, ડ્રાય ફ્રૂટ અંદર ડ્રાય ફ્રૂટ આવશે, ઉપર નહીં આવે. પછી આ આવશે રમ, ઓકે, પછી આ વિસ્કી, ઓકે, બરાબર, પછી આ ક્રીમ કેરેમલ, આ ચોકો મેલ્ટ, ઓકે, આ ચીઝ સ્ટ્રોબેરી અને બ્લેક જામુન. બધા નામ એકદમ યુનિક અને ડિફરન્ટ છે. રમવાળી મેં પહેલી વાર સાંભળી, વિસ્કીવાળી પહેલી વાર સાંભળી. પછી આની અંદર રિયલમાં કેરેમલ નીકળે છે, લિક્વિડ ફોર્મમાં જ કેરેમલ આવશે, ઓકે. અને ચીઝવાળી, ચીઝ સ્ટ્રોબેરી, આ ચીઝનું પોડ આવશે, અંદર લિક્વિડ ફોર્મમાં સ્ટ્રોબેરી નીકળશે, ઓકે. અને આ બ્લેક જામુન, નેચરલ બ્લેક જામુન, ખાલી વોટર બેઝ ઉપર જ બનાવી છે, અંદર કોઈ વસ્તુ નહીં, ઓકે. આ એનો જ પલ્પ હશે, પલ્પ છે, ઓકે. હવે માવા મલાઈ તો લગભગ હંમેશા લોકો ખાતા જ હશે, પણ આપણે થોડુંક ડિફરન્ટ યુનિક ટ્રાય કરવાના છીએ. તો સૌથી પહેલાં આપણે ચીઝવાળી ટ્રાય કરી સાહેબ. આ ચીઝવાળી છે ને, આ આખું પડ છે ચીઝનું છે, ચીઝનું પડ આવે, અંદર લિક્વિડ ફોર્મમાં સ્ટ્રોબેરી આવે. ઓહો, પેલા લુક જ છે ને, ટૂંકમાં જે કલર છે ને એ બહુ મસ્ત લાગે છે. સ્ટ્રોબેરી કલર વ્હાઇટની સાથે કોમ્બિનેશન. ખરેખર આ વસ્તુ મેં કોઈ દિવસ લોકલ લેવલે ટ્રાય નથી. લોકલ લેવલે ટ્રાય નહીં, કંઈ મળશે નહીં અમારા સિવાય. એ વગરનું સાહેબ આપણે માવા મલાઈ ગુલકંદ આવે ને, એ બેસ્ટ આવે. હા, આ બધાની ટૂંકમાં તમે અમારી કેન્ડી આવે ને ખાવાની કેન્ડી આવે એમ. હા, બાઇટ ભરીને તમે ખાઈ શકો. બાકી આ બધી કડક કેન્ડી આવે ને એ રીતના નહીં આવે, સોફ્ટનેસ ઉપર આવશે. ઓકે, ખરેખર જબરજસ્ત આનો ટેસ્ટ છે. અને મને તો આ મેં વિચાર્યું નહોતું કે આટલી સરસ લાગશે મને. હજી તમે એનાથી એ ખાઓ, એ સારી ક્રીમ કેરેમલ, એ કેરેમલ ટ્રાય કરી. મને પાણી આપજો ને જરાક મોઢું સાફ કરી લઈ, નકર પછી આઈડિયા નહીં આવે. મોજ આવી ગઈ ભાઈ. આ તો હજી વિન્ટરનો સમય છે, આપણે સમરમાં હોત તો વધારે મજા આવત ગરમીમાં. ક્રીમ કેરેમલ
અંદર જે કેરેમલનો ટેસ્ટ આવે છે ને એ જે ઓરિજિનલ ઇક્લેર આવતી ને એમાં જે આપણને ઘણીવારી ફીલ આવતી ને એ ટાઈપનો થોડોક ટેસ્ટ આવે છે, થોડોક આઈડિયા આવે લોકોને. એટલે આ કોમ્બિનેશન મેં મારી લાઈફમાં ખરેખર કેન્ડીમાં ટ્રાય નથી કરેલી, અને એમાંય ખાસ કરીને લોકલ લેવલે. ભાઈ મોજ આવી ગઈ. ગુજરાતમાં હવે આવી હસ્તીઓ પડી છે કે આવી કેન્ડીઓ બનાવે છે. સાહેબ શું વાત છે. હજી આ જો કેરેમલ, આ લિક્વિડ જો બહાર કાઢું, આ કેરેમલ છે. સુપર હો ભાઈ, જબરજસ્ત. હવે વિસ્કી ટ્રાય કરો. હકીકતે તમે ઉપરથી આ જે કોઈ બી જો ને અમુકના તો કલર સેમ લાગે, તમને એમ લાગે સિમ્પલ છે, પણ આનું બાઇટ લ્યો ને પછી આમાં રહસ્ય ખુલે છે. અને આ વિસ્કી છે ને નોન આલ્કોહોલિક આવે. નોન આલ્કોહોલિક છે ને રમ ને વિસ્કી બે નોન. એટલે જે લોકો આલ્કોહોલ લેતા હોય તે ડાયરેક્ટ અહીંયા દોડીને ન આવી જતા. ના, આલ્કોહોલિક ટૂંકમાં લેતા હોય ને કોઈને વ્યસન છોડાવવું હોય તો આ કામમાં આવે, ખાલી સ્વાદ આવે. લાગે એવું જ લાગે. વિચારના પૈસા છે ભાઈ. વાહ ભાઈ વાહ. હવે કઈ ટ્રાય કરે? જામુન કે આ? જામુન ખાવ. ચોકલેટ ભાવતી તો ચોકલેટ ખાવ. જામુન ચોકલેટ ભાવે. ચોકલેટ ખાવ. ચોકલેટમાં નેચરલ કેડબરીનો ટેસ્ટ આવશે. એની અંદર ચોકલેટ છે. એ શું છે? લિક્વિડ ફોર્મમાં છે. ભાઈ હું નામ નહીં લઉં કોઈ બી કંપનીનું, પણ તમે બ્રાન્ડેડ ઓલી ફોસ્ટિક ને એવા નામથી ઘણી બધી આવતી હોય છે, એમાં જે બેઝ આવતો હોય ને એ ટેસ્ટ છે બાપુ આ લોકલ લેવલે એનાથી સારો. કારણ કે આ પ્યોર કેડબરી જ આવે. અમે કેડબરી જ યુઝ કરી છે. અને પાછી ક્વોલિટી અને ક્વોન્ટિટી બે સારી. 100 ગ્રામનું એક પીસ આવે બધી. હા, બધી. અને પછી એમાં કિંમત કેવી રીતના શરૂ થાય? કિંમત માવા મલાઈ ગુલકંદ 30 રૂપિયા, બાકી બધી કેન્ડીના 50 રૂપિયા. બાકી બધીના 50. પણ કોઈ એમ કહે કે ભાઈ જો આના ભાવ વધારે છે તો તમે જુઓ આ ક્વોલિટી, આ વસ્તુ, આ ચીઝ સ્ટ્રોબેરી યાર બાપુ આ ક્યાં મળે યાર આ વસ્તુઓ. આજે જે મેં કેન્ડી ખાધી ને બાપુ, હું તો કાયમી કસ્ટમર થઈ જ ગયો. એ ફાઇનલ વાત છે સાહેબ. હવે ફટાફટ તમારું આ બીજી ઓલી પ્રોડક્ટ છે એ જોઈ લઈએ આપણે. શું છે? શ્રીખંડ. ઓકે. હવે પાર્ટ 2માં છે શ્રીખંડ, અને એમાં 4 ફ્લેવર છે અત્યારે આપણી સાથે. કઈ કઈ છે સાહેબ? એ બોન. ઓકે. આ કેસર પિસ્તા. ઓકે. આ અમેરિકન અને આ રાજભોગ. ઓકે. અને આ એક થોડોક યુનિક કન્સેપ્ટ છે. ભાઈ મને વાત કરતા હતા કે આ આઈસ્ક્રીમ શ્રીખંડ કહેવાય. હા, આઈસ્ક્રીમ શ્રીખંડ કહેવાય. હે ને? બે ફ્લેવર એક સાથે મળે. એ તમે જમવા સાથે ખાઈ શકો અને એમને મેં ખાઈ શકો. ઓકે. અને આ જે બધા શ્રીખંડ આવે ને સાદા, એ થોડું ખાવ ને તમને હેવી થઈ જાય. આ શ્રીખંડ હેવી ના પડે. અચ્છા. આમાંથી હોટ ફેવરિટ કઈ છે? સૌથી વધારે મારે સેલિંગ હોય ને તો બોન. હોટ સેલિંગ? હા, બોન. ને પછી બીજા નંબરનું રાજકોટ. આ બી હિતુલાલનું જ આવશે. હિતુલાલ ધોરાજી. ઓકે. આની શું કિંમત રહી સાહેબ? 360 રૂપિયા કિલો. આમાં થોડું કન્ફ્યુઝ થવા જેવું તો છે જ ભાઈ. આ મને તમે ચોખવટ કરી હતી, બાકી કોઈને બી ખવડાવો તો એને 2 વાર તો વિચાર આવે કે આ શ્રીખંડ ખાવું છું કે આઈસ્ક્રીમ ખાવું છું. વારે વાહ ભાઈ. બોલો એવી પડે ને તો અમુક માણસ 100-200 ગ્રામ માન ખાઈ શકે. આ એક માણસ હોય ને એટલે એ ધારે ને તો 500 ગ્રામ ખાઈ શકે. મજા એવું જ છે. આ મઠાથી નહીં, તમે એક વસ્તુ નવી યુનિક ગોતી આવ્યા. મઠો હજી થોડોક ચીકાશ ઉપર. હા, થોડોક લિક્વિડ ટાઈપ ઉપર હોય, ઢીલો હોય થોડોક. હા, અને આ તો એકદમ હાર્ડ આવે અને ખાઈ શકો એમ. આ ફ્લેવર જોરદાર છે. અમારે સૌથી વધારે સેલિંગ હોય તો બોન. બધી તો ટ્રાય નહીં કરી શકું કેમ કે હજી સાહેબનું ઘણું મોટું મેનુ છે, અને આપણા એટલા નસીબ સારા કે ભાઈ આપણે આવું કામ કરીએ છીએ કે આવું બધું નવું ટ્રાય કરવા મળે છે. હવે ઓલું શું કહ્યું છે? આઈસ્ક્રીમ છે કે? આઈસ્ક્રીમ. ઓકે. આ છે પાર્ટ 3. ઘણા લોકોને કન્ફ્યુઝન થાય કે કહી દો પાર્ટ 3 એટલે કહું છું, કારણ કે આજે રેન્જ બહુ લાંબી છે. આ છે આઈસ્ક્રીમ. અત્યારે 5 ફ્લેવર કાઢી છે સાહેબ. મને કહેતા હતા કેટલી? 20 ફ્લેવર છે અમારે. 20 ફ્લેવર છે. 20 ફ્લેવર તો હું ટ્રાય ન કરી શકું, એટલે એમાંથી જે એમની હાઈએસ્ટ સેલિંગ છે ને એ આપણે બતાવી છે. બરાબર. અત્યારે બીજી છે પછી સમજો રૂટીનમાં જે વેનીલા હોય એ બધી તો આઈસ્ક્રીમ બધે મળતી જ હોય. વેનીલા, કેસર પિસ્તા એ બધું તો હોય જ. બધું છે જ, પણ આ તો આપણે થોડુંક ડિફરન્ટ ટ્રાય કરવાના છીએ, એટલા માટે આપણે અલગ કાઢ્યું છે. અને હવે ભાઈ કહી દો ફટાફટ, આ કઈ છે? અફઘાની મેવા. આ રાજભોગ. આ સિઝલર. હા, સિઝલર. ઓકે. પછી આ માવા બદામ. ઓકે. અને ગ્રીન પિસ્તા.
ઓકે, હવે ટ્રાય કરીએ આપણે અફઘાની માવાની, કેમ કે આ આપણા ફેવરિટ આઈસ્ક્રીમ છે. અને આ આઈસ્ક્રીમ પણ હિતુલાલનું જ આવે. એમ બધી વસ્તુ હિતુલાલની. આપણે તો કાંઈ ફંક્શન કે એવું કાંઈ હોય તો કાંઈ બારે કે બારે ઓર્ડર આપી. અહીંયા આપણે ટૂંકમાં અહીંયા સર્વે કરી દઈએ આપણે. ઓકે. નાનું મોટું ફંક્શન હોય, કોઈ લગ્નના ઓર્ડર હોય અથવા બર્થડે પાર્ટી હોય તો અહીંયા આપણે સર્વ કરી દઈએ. અને આ સાહેબ છે ને એ પ્યોર દૂધની આઈટમ આવે. ટૂંકમાં કંપનીના બધા આવે ને એ ફૂલાવેલા આવે. હા. અને અંદર એમ થાય કે ના ઘણો બધો માલ છે પણ અંદર કાંઈ હોય જ નહીં. આ વસ્તુ છે ને પ્યોર દૂધની આઈટમ આવે. એ વસ્તુ ઘણા ઓબ્ઝર્વ કરતા હોય છે. એ વાત તમારી પોઈન્ટ છે. થોડીક વાર બહાર પડ્યો રહે તે સાવ ઓગળી જાય. હા, સાવ ઓગળી જાય. અને ઓગળી જાય ને તો એ તમને લાગે ઘણું બધું, પણ એ ઓગળે ને પછી આટલું થઈ જાય. ઓહો, સારું હો ભાઈ. આ ગ્રીન પિસ્તા છે. આ બી ફ્લેવર થોડીક ડિફરન્ટ છે. ગ્રીન પિસ્તા હજી બહુ મેં કોઈ દિવસ નામ નથી સાંભળ્યું. ના, આ હમણાં ટૂંક સમયમાં ટૂંકમાં થોડો ટાઈમ જ થયો લોન્ચ કરી રહ્યો. ઓકે. સૌથી વધારે સેલિંગ હોય મારે તો ગ્રીન પિસ્તાનું. એમ. એ સિઝલર અને આખો બ્રાઉની ઉપર આવશે. અચ્છા. આમાં કેરેમલ ને બધું આવતું. હા, કેરેમલ આવે. ડ્રાયફ્રૂટ્સ નાખેલું છે, અખરોટ ને એવું બધું નાખેલું છે. કેરેમલનો જબરદસ્ત ફ્લેવર ને ટેસ્ટ આવે છે. આ જો તમને વિડીયોમાં દેખાતું હોય છે કેરેમલ દેખાય છે. હવે વિડીયો આમ તો બહુ લાંબો થતો જાય છે, પણ હવે એક લાસ્ટ બાઇટ લઈ લો. હમણાં ભાઈનું પૂછતો હતો કે આ ડ્રાયફ્રૂટ શેના છે, તમે જ કહી દો સાહેબ. ડ્રાયફ્રૂટમાં સાહેબ આપણે બહુ જૂનું છે. મારા જે આઈસ્ક્રીમનો ધંધો ચાલુ કર્યો ને એની પહેલાં મેં ડ્રાયફ્રૂટનો ધંધો ચાલુ કર્યો. તો અત્યારે ઓલરેડી મારી મેન બ્રાન્ચ સાધુ વાસવાણી રોડ, અજંતા કોમ્પ્લેક્સ, બાલાજી ડ્રાય ફ્રૂટ એન્ડ મસાલા. અને આપણે અહીંયા એ જ નામ રાખ્યું છે, બાલાજી ડ્રાય ફ્રૂટ. એટલે ડ્રાયફ્રૂટનું આપણું મેઇન કામ છે. ઓકે. તો હું આજુબાજુ જો પિસ્તા ને અંજીર ને મોઢામાં તો પાણી આવે રાખે. અને ઓલા ભાઈ હજી કંઈક નવી તૈયારી કરે છે. મને યુનિક કન્સેપ્ટ કીધો. શું કહેવાય ભાઈ? એ છે એનર્જી ડ્રિંક ટાઈપ આવે. આખી ફ્રૂટ અને ડ્રાય ફ્રૂટની વસ્તુ આવે. ઓકે. જોઈએ આપણે જરાક કેવી રીતના બને. જાઓ. આ શું અત્યારે કટિંગ કરીને આપણે તરબૂચ નાખીએ છીએ ને ડ્રેગન ફ્રૂટ છે. એટલે આ બેયનું મિશ્રણ એમાં નાખવાનું. બેયનું મિશ્રણ નાખવાનું. એટલે ટૂંકમાં આ વસ્તુ એવી છે, આમાં ખાઈ શકો અને પી શકો. અત્યારે આ શું બનશે? જ્યુસ બનશે. એની અંદર કેળા આવશે, સફરજન આવશે, ચીકુ આવશે અને દાડમ આવશે અને ડ્રાય ફ્રૂટ આવશે. મયંકભાઈ, આ બધું તમે અત્યારે તૈયાર તો કર્યું, આ બધું ખાવાય પીવાય કેવી રીતે? જો આમાં છે ને સાહેબ, આ રીતના મિક્સ કરવાનું. એમ? હા. એકચ્યુઅલમાં હકીકતે આ તો કેટલું હેલ્ધી કહેવાય. ફૂલ હેલ્ધી, કારણ કે ઓરિજિનલ વસ્તુ આવે અને આપણે સામે જ લાઈવમાં જ કટિંગ કરીને લાઈવમાં જ બનાવીએ. આની કિંમત શું? 150. 2 ગ્લાસ વસૂલ કરે ભાઈ. 2 ગ્લાસ ટૂંકમાં. ને એમાં એવું છે સાહેબ, અત્યારે થોડુંક ઓફ સિઝન હોય ફ્રૂટની, એના હિસાબે થોડો ભાવ વધારે હોય. એના હિસાબે આપણે 150 રાખ્યા છે. બાકી સિઝન આવશે એટલે ટૂંકમાં ભાવ પ્લસ માઇનસ થશે. ભાઈ મને વાત કરતા હતા કે આ જે ડ્રાયફ્રૂટ્સ છે બધું પલાળેલું છે. પલાળીને જે ખાવાથી એના મેઇન ગુણો બહાર આવે. હા. હે ને? હા. આ વસ્તુ રાજકોટમાં ખરેખર તમને ક્યાંય જોવા નહીં મળે. મારા ખ્યાલથી તો ગુજરાતમાં ક્યાંય આ વસ્તુ નહીં હોય. ગુજરાતમાં લગભગ નહીં હોય. નહીં ને? આવી વસ્તુ તો ભાઈ આ જોઈને જ ખરેખર મને એમ થઈ ગયું, ઓહો આ તો કેટલું હેવી કહેવાય અને હેલ્ધી કહેવાય. એમ હેવી હેલ્ધી બધું. અને 150 રૂપિયા વસૂલ કહેવાય. સાહેબ હું ચાયખા પહેલાં કહી દઉં કે આપણે બારે કોઈ બી શેક પીતા હોય ને, થીક શેક નહીં, તો 150 રૂપિયાથી લઈને 200 રૂપિયાના થીક શેક હોય જેની અંદર આઈસ્ક્રીમ હોય. આ તો બધું આપણું ગુણકારી છે. બધી એમાં ફ્રૂટ્સ આવી જાય, ડ્રાય ફ્રૂટ્સ આવી જાય, બધું આવી જાય. એમ અલગ જ ટેસ્ટ આવે છે. મને પહેલાં સમજવા જોશે. ચીકુની ફ્લેવર આવી, કારણ કે ચીકુનું બાઈટ લીધું, ડ્રાય ફ્રૂટ્સ મોઢામાં આવ્યા. હવે હું ડિસ્ક્રાઇબ નથી કરી શકતો કે એકચ્યુઅલમાં આને શું કહેવું મારે, પણ લોટ્સ ઓફ ડ્રાય ફ્રૂટ્સ આમાં મોઢામાં ફ્લેવર આવે છે, ફ્રૂટ્સની આવે છે. અને
હું ખરેખર આ જોઈને જ ઇમ્પ્રેસ થઈ ગયો અને હવે હું છે ને આ ખાવા પીવાની મજા માણું છું 100% આ જગ્યાએ વિઝિટ કરવા જેવી છે આપણે એકવાર છે ને સાહેબ આગળથી પરફેક્ટ એડ્રેસ જાણી લઈએ ભાઈ અહીંયા કોઈને આવવું હોય તો એડ્રેસ શું કહેવાય નાનામવા મેન રોડ હા ગોલ્ડન પોઈન્ટ કોમ્પ્લેક્સ ઓકે બરાબર GF2 ગ્રાઉન્ડ ફ્લોર 2 બીજા નંબરની દુકાન હા બાલાજી ડ્રાય ફ્રૂટ ઉપર બોર્ડ મારેલું છે કેન્ડી બારનું છે બાકી હિતુલાલ આઈસ્ક્રીમ ઓકે સામે SBI બેંક છે એની એક્ઝેક્ટ આ સામે આ જગ્યા આવેલી છે સાહેબનો નંબર નીચે લખાઈને આવી જશે તમારે કોઈને કોન્ટેક્ટ કરવો હોય તો વિડીયો જો પસંદ આવ્યો હોય ને તો વધુમાં વધુ શેર કરી દેજો અને વિડીયોને એક લાઇક આપી દેજો ત્યાં સુધી જય હિન્દ જય ભારત